નમસ્કાર નવગર બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ચિત્રા. બુલેટિનની શરૂઆત કરીએ રાજકોટથી સમાચાર. આઈટી એટલે કે ઇન્કમટેક્સની મેગા ઓપરેશનની કાર્યવાહીનો આજે ત્રીજો દિવસ છે. આરકે ગ્રુપમાંથી 100 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા છે. તપાસમાં 5 કિલો સોનાના દાગીના પણ મળી આવ્યા છે. આરકે ગ્રુપ સહિતના અન્ય ગ્રુપ કરતી કાચી ચિઠ્ઠીથી વ્યવહારો જે છે એ પણ ખુલ્યા છે. એક વર્ષ પહેલા સર્ચ ઓપરેશન કરવાનું નક્કી થયું હતું. સતત 36 કલાકથી ઇન્કમટેક્સની ટીમ તપાસ કરી રહી છે. રાજકોટના અનેક વેપારી ઉદ્યોગપતિ કોન્ટ્રાક્ટરની સાથે વ્યવહારો ખુલ્યા છે. તો આરકે ગ્રુપની પ્રોપર્ટી ખરીદનારાનું એક લિસ્ટ પણ તૈયાર થશે. આરકે ગ્રુપ સાથે લેવડ દેવડ કરનારાઓને આઈટી નોટિસ પાઠવશે. તપાસમાં નોટબંધીના વ્યવહારો પણ મળી આવ્યા છે. અલગ અલગ પદ્ધતિથી તેઓ ટેક્સ ચોરી કરતા હતા. આરકે ગ્રુપના સર્વાનંદ સોનવાણી સહિત 7 ભાઈના રહેણાંક અને ઓફિસમાં તપાસ યથાવત છે. આરકે ગ્રુપ, ટ્રિનિટી ગ્રુપ, જાગનાથ માર્બલ, સિમરન ઇલેક્ટ્રોનિક્સના ઓફિસમાં પણ મેગા સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે. પ્રફુલ ગંગદેવ, હરિસિંગ સુચરિયાના રહેણાંક સ્થળ ઉપર પણ તપાસ યથાવત છે. 300 અધિકારીઓની ટીમ સાથે ઇન્કમટેક્સની બીજી ટીમને પણ તપાસમાં બોલાવવામાં આવી. તપાસમાં એક પછી એક નવા નામો અને સ્થળો પણ ખુલી રહ્યા છે. આજ મુદ્દે વધુ જાણકારી આપી રહ્યા છે TV9ના સંવાદદાતા મોહિત ભટ્ટ. મોહિત, સતત ત્રીજા દિવસે પણ આ કાર્યવાહી અત્યારે અહીં ચાલુ છે, શું અપડેટ? હા ચિત્રા, જે રીતે ઇન્કમટેક્સ વિભાગના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે જે આરકે ગ્રુપ છે જેના પર ઇન્કમટેક્સ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે, તે ત્યાંથી 100 કરોડ રૂપિયાના બેનામી વ્યવહારો છે તે મળી આવ્યા છે. સૌથી મહત્વની વાત છે કે આરકે ગ્રુપ છે કે મોટું બિલ્ડર આ ગ્રુપ છે અને રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર અનેક તેની બાંધકામ સાઇટો આવેલી છે. એટલે કાચી ચીઠીથી જે વ્યવહારો કરવામાં આવી રહ્યા હતા કે જે આ બિનહિસાબી વ્યવહારો છે, 2 નંબરના વ્યવહારો છે, તેને લઈને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. અને આ તમામ જે 100 કરોડ રૂપિયાના જે બેનામી વ્યવહારો મળ્યા છે જેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. બીજી સૌથી મહત્વની વાત કે તેમના ઘરેથી જે અલગ અલગ સ્થળોએથી 4 કરોડથી વધારેની રોકડ રકમ અને 5 કિલોથી વધારે સોનાનો જથ્થો મળ્યો છે, જેને લઈને પણ ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા છેલ્લા ઘણા સમયથી આરકે ગ્રુપ પર સર્વેલન્સ કરવામાં આવી રહ્યું હતું. એટલે જે જગ્યાએ તેમના રોકડ રૂપિયા રહેલા છે, જે જગ્યાએ તેના બિનહેસાબી વ્યવહારો રહ્યા હતા, તેની ખાસ માહિતી એકત્ર કરવામાં આવ્યું હતું અને તેના આધારે જ આ રેડ કરવામાં આવી છે. આરકે ગ્રુપની સાથે સાથે, કારણ કે આરકે ગ્રુપ એ બહુ મોટું ગ્રુપ છે અને તેની સાથે અનેક ભાગીદારી પેઢીઓ પણ સંકળાયેલ છે, ત્યારે તમામ ભાગીદારી પેઢીઓ પર પણ તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે જે માહિતી મળી છે તે પ્રમાણે જન્માષ્ટમી સુધી આ સર્ચ ઓપરેશન ચાલે તેવી પૂરેપૂરી શક્યતા છે અને અનેક રોકાણકારો, અનેક ફ્લેટ અને ઓફિસો ખરીદનાર વ્યક્તિઓને પણ આ તપાસમાં જોતરવામાં આવે, એટલે તેના સુધી પણ તપાસ પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. આભાર મોહિત સમગ્ર મામલે જાણકારી આપવા બદલ. તો આપને જણાવી દઈએ કે આરકે ગ્રુપ સહિતના અન્ય જે ગ્રુપ છે તેની સાથે સંકળાયેલા તેમની પણ તપાસ ઇન્કમટેક્સ તરફથી કરવામાં આવી રહી છે. ખૂબ મોટા પાયે અહીં તપાસ કરવામાં આવી રહી છે.